હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે કોઈ રેસીપી શેર નથી કરવાની. આજે આ સ્પેશિયલ વિડીયો મારી 1,11,000 ટ્રાય એન્ડ ટેસ્ટ ગુજરાતીની ફેમિલી માટે સ્પેશિયલી ડેડિકેટેડ છે. ફ્રેન્ડ્સ, હમણાં જ 20 દિવસ પહેલાં આપણી ચેનલ ટ્રાય એન્ડ ટેસ્ટ ગુજરાતીએ 1,00,000 સબસ્ક્રાઈબર પૂરા કર્યા હતા અને એના માટે યુટ્યુબે આપણને આ એક સિલ્વર એવોર્ડ મોકલ્યો છે. તો તેના માટે તમને બધાને દિલથી થેન્ક યુ. ફ્રેન્ડ્સ, હું તમને શોર્ટકટમાં મારી યુટ્યુબની જર્ની વિશે જણાવીશ. તો 6 જૂન 2020ના દિવસે મેં મારી યુટ્યુબની જર્ની સ્ટાર્ટ કરી હતી. જ્યારે યુટ્યુબની જર્ની સ્ટાર્ટ કરવાનું વિચાર્યું ને, ત્યારે તે ટાઈમે મારી સામે ઘણા બધા ચેલેન્જીસ હતા. આઈ એમ ધ મધર ઓફ 2 કિડ. હર્ષ જે 4 વર્ષનો હતો, જીયા મારી ડોટર જે 6 મંથની હતી. સાથે મારી જોબ કન્ટિન્યુ હતી. હું એન્જિનિયરિંગ કોલેજમાં કોમ્પ્યુટર આઈટી ડિપાર્ટમેન્ટમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે વર્ક કરું છું. તો ઘરની રિસ્પોન્સિબિલિટી, પ્રોફેશનલ રિસ્પોન્સિબિલિટી, કિડ્સ અને સાથે યુટ્યુબ મેનેજ કરવું મને થોડું ડિફિકલ્ટ લાગતું હતું. પણ પેલી કહેવત છે ને કે જ્યાં ચા છે ત્યાં રાહ છે, સાહસ વગર સિદ્ધિ નથી. તો બસ ભગવાનનું નામ લઈ આઈ હેવ સ્ટાર્ટેડ માય યુટ્યુબ જર્ની. ટ્રાય એન્ડ ટેસ્ટ ગુજરાતી ચેનલને બનાવી અહીંયા સુધી પહોંચાડવામાં મારી એકલીની મહેનત નથી. મારી ફેમિલીનો સપોર્ટ, તમારા બધાનો સાથ, મારા બધા સબસ્ક્રાઈબર 1થી લઈ 1,11,000 સુધી જેને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, મારા બધા વ્યૂઅર્સ જે મારી રેસિપી જોઈ છે, એ બધાની મહેનત છે. તમારી ફર્સ્ટ કમેન્ટથી લઈ લાસ્ટ કમેન્ટ, બધી જ કમેન્ટ મેટર કરે છે અને મોટિવેટ કરે છે. સો અ બિગ થેન્ક યુ ટુ ઓલ માર સબસ્ક્રાઈબર એન્ડ વ્યૂઅર્સ. રેસિપી જોવા માટે, જોઈને રેસિપીને લાઈક કરવા માટે, રેસિપી ઘરે ટ્રાય કરવા માટે, ટ્રાય કરીને ફીડબેક આપવા માટે, તમારા વેલ્યુએબલ સજેશન માટે અને હા, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે. અ બિગ થેન્ક યુ ટુ ઓલ. તો આવી જ રીતે ફ્રેન્ડ્સ, આપણી ચેનલ ટ્રાય એન્ડ ટેસ્ટ ગુજરાતીને સપોર્ટ કરતા રહેજો, રેસિપી જોતા રહેજો, લાઇક કરજો, સાથે તમારા ફીડબેક કમેન્ટ જરૂરથી કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો ફરી મળીશું નવી રેસિપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.